આગમન થયું। શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવ્યો। જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન। વરસાદ આવતા ધરતીપુત્રો ખુશખુશાલ થયા। તો આ દ્રશ્યો જુઓ પોરબંદરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે। મેઘરાજાનું ધમાકેદાર આગમન। શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ છે। જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થતાં લોકોને ગરમીથી પણ રાહત મળી। વરસાદ આવતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ થઈ ગયા।